હેલો નમસ્તે કેમ છો આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં આ વિડિયોમાં ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગ સબ્જેક્ટને ઇન્ટ્રોડ્યુસ કરેલો છે કે ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગ સબ્જેક્ટ છે શું અને એનું સ્ટડી કરવું શું કામ ઇમ્પોર્ટન્ટ છે તો વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડિયો સ્ટાર્ટ કરીશું તો સૌથી પહેલા તમને એમ થશે કે ફાર્મસી અને એન્જિનિયરિંગ આવડી ગયું એ બંનેને કેમ મિક્સ કર્યા છે એવું તે વળી આ સબ્જેક્ટમાં છે તો ફાર્મસી પ્લસ એન્જિનિયરિંગ ધેટ ઇઝ ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગ બરોબર તો ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગ સબ્જેક્ટમાં શું હોય તો સૌથી પહેલા ડેફિનેશન જોઈએ ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગ is concerned with the study of industrial processes in which raw materials are changed or separated into pharmaceutically useful products such as drugs and excipients. Definition જોઈને તમારી હાલત કંઈક થઈ ગઈ હશે આવી બરોબર ઓકે તો ડોન્ટ વરી એનો ઉપાય છે આપણી પાસે સૌથી પહેલા શું કરવાનું છે તમારે ડેફિનેશનના પાર્ટ પાડવાના છે સૌથી પહેલા ડેફિનેશનને સમજવા માટે તમારે 3 વર્ડ સમજવા જરૂરી છે કયા 3 વર્ડ જે તમારે સમજવા ઇમ્પોર્ટન્ટ છે ફર્સ્ટ વર્ડ છે સ્ટડી કોની સ્ટડી ઇન્ડસ્ટ્રીયલ પ્રોસેસની સ્ટડી જે બી પ્રોસેસ ઇન્ડસ્ટ્રીમાં કરવામાં આવે છે એની સ્ટડી ઓકે તો આ પ્રોસેસમાં કરવામાં શું આવે છે રો મટીરિયલ્સ યુઝ કરવામાં આવે છે રો મટીરિયલ્સ મીન્સ કે કાચો માલ રો મટીરિયલને યુઝ કરીને શું કરવાનું રો મટીરિયલ્સને ચેન્જ કરવાના અથવા તો એમાં જે મિક્સ મસાલો બધો ભેગો હોય તો એનું સેપરેશન કરશું અલગ અલગ કરશું ઓકે તો ઇન્ડસ્ટ્રીયલ પ્રોસેસની સ્ટડી પહેલો વર્ડ છે સ્ટડી બીજો વર્ડ છે રો મટીરિયલ સ્ટડી કોની ઇન્ડસ્ટ્રીયલ પ્રોસેસની શું કરવાનું રો મટીરિયલ્સને ચેન્જ કરવાના અથવા તો સેપરેટ કરવાના ઓકે તેનું સેપરેશન કરશું કે એમાં કોઈ બી ચેન્જીસ કરશો એનાથી શું મળશે આપણને કંઈક પ્રોડક્ટ મળશે કેવી પ્રોડક્ટ જે યુઝફુલ હોય અને આપણી ફિલ્ડમાં યુઝફુલ પ્રોડક્ટ મતલબ કે ફાર્માસ્યુટિકલી યુઝફુલ પ્રોડક્ટ આપણને મળશે જેમ કે ડ્રગ્સ છે અથવા તો એક્સિપિયન્ટ્સ છે ધેન પ્રોસેસ છે જે બી વેરિયસ પ્રોસેસ ઇન્વોલ્વ થાય છે એની માટે 5 ટર્મ ઇમ્પોર્ટન્ટ છે આ 5 ટર્મ કઈ કઈ છે એક છે ઇફેક્ટિવિટી સેકન્ડ છે વેલિડિટી થર્ડ છે ઇકોનોમી ફોર્થ છે એફિશિયન્સી અને ફિફ્થ છે સેફટી તો આ વેરિયસ 5 ટર્મ્સ કે જે પ્રોસેસ રિલેટેડ છે એનું નોલેજ બી ફાર્માસિસ્ટ પાસે હોવું જોઈએ ફર્સ્ટ છે ઇફેક્ટિવિટી તો શું છે ઇફેક્ટિવિટી એટલે શું કહેવા માંગે છે એમ કહે છે કે તમે જે પ્રોસેસ કરો છો એ પ્રોસેસમાં તમને જે ટાસ્ક આપવામાં આવેલું છે એ ટાસ્ક તમારે પૂરું કરવાનું છે ક્વોલિટી રિલેટેડ પ્રોડક્ટની ક્વોલિટી રિલેટેડ આપેલા ટાસ્કને તમારે કમ્પ્લીટ કરવાનું છે ધેટ ટર્મ ઇઝ નોન એઝ ઇફેક્ટિવનેસ રાઈટ ઇફેક્ટિવનેસ મીન્સ ડુઈંગ રાઈટ થિંગ્સ સેકન્ડ ટર્મ છે વેલિડિટી મતલબ કે શું તો પ્રોસેસની વેલિડિટી રિલેટેડ ટર્મ એવું કહેવા માંગે છે કે જે બી પ્રોડક્ટ પ્રોડ્યુસ થાય છે એ જે બી સ્પેસિફિકેશન આપેલા છે એ સ્પેસિફિકેશનની અંડરમાં પ્રોડક્ટ છે પ્રોડ્યુસ થવી જોઈએ કન્સિસ્ટન્ટલી એ પ્રોડક્ટ પ્રોડ્યુસ થાય છે ધેટ ટર્મ ઇઝ વેલિડિટી ઓફ પ્રોસેસ થર્ડ ટર્મ છે ઇકોનોમી મતલબ કે શું તો એમાં પ્રોટેક્શન થવું જોઈએ ફેક્ટરીનું તેનાથી ફાઇનાન્શિયલ કોઈ બી પ્રોબ્લેમ છે અરાઇઝ ન થવા જોઈએ રાઈટ તો હવે ઇન્ડસ્ટ્રીમાં શું થાય છે આપણે આગળ જોયું રો મટીરિયલ્સમાંથી પ્રોડક્ટ બને છે હવે પ્રોડક્ટ જે બને છે તો એ રો મટીરિયલ્સમાંથી પ્રોડક્ટ બનાવવાની આખી જે પ્રોસેસ છે એમાં ઇક્વિપમેન્ટ બી ઇન્વોલ્વ થાય છે અને વેરિયસ અલગ અલગ આસ્પેક્ટ છે એમાં ઇન્વોલ્વ થતા હશે રાઈટ તો હવે એ ઇકોનોમી ફેક્ટર છે એ ફેક્ટરી પ્લસ કસ્ટમર એ બંને માટે એપ્લાય થશે તો ઇકોનોમીમાં શું કરવાનું છે ઇકોનોમી ફેક્ટર મતલબ કે એવું કહેવા માંગે છે કે ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીમાં જે પ્રોસેસ કરવામાં આવે છે એમાં ઇકોનોમીને ધ્યાનમાં રાખીને ક્વોલિટી વાળી પ્રોડક્ટ છે એ પ્રોડ્યુસ થવી જોઈએ તો એની માટે ઇક્વિપમેન્ટમાં અથવા તો પ્રોસેસમાં તમારે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર એસઓપી નો યુઝ કરવો પડે રાઈટ ધેન નેક્સ્ટ ટર્મ છે એફિશિયન્સી શું કહે છે
એફિશિયન્સી એવું કહે છે કે ટાસ્ક તમારે પૂરું કરવાનું છે, પણ કોઈ બી મટીરિયલ વેસ્ટ ન થવો જોઈએ, ટાઈમ બી વેસ્ટ ન થવો જોઈએ અને મનીનો બી વેસ્ટ ન થવો જોઈએ. ઇફેક્ટિવિટી સૌથી પહેલી ટર્મમાં આપણે શું જોયું હતું? ઇફેક્ટિવિટી એવું કહે છે કે જે ટાસ્ક આપેલું છે એ ક્વોલિટી રિલેટેડ ટાસ્ક તમારે કમ્પ્લીટ કરવાનું છે. એફિશિયન્સી ટર્મ એવું કહે છે કે ટાસ્ક તો કમ્પ્લીટ કરવાનું જ છે, બટ મટીરિયલ, ટાઈમ અને મનીનો વેસ્ટ છે મિનિમમ હોવો જોઈએ. રાઈટ? મીન્સ ડુઈંગ થિંગ્સ રાઈટ. ઇફેક્ટિવિટીમાં શું હતું? ડુઈંગ રાઈટ થિંગ્સ. અને એફિશિયન્સીમાં શું આવશે? ડુઈંગ થિંગ્સ રાઈટ. સાચી વસ્તુ કરવી અને સાચી રીતે વસ્તુ કરવી એ બંનેમાં બહુ ફરક છે. રાઈટ? ધેર ઇઝ એફિશિયન્સી. અને લાસ્ટ ટર્મ છે સેફ્ટી. સેફ્ટી તો ઇમ્પોર્ટન્ટ છે. પ્રોડક્ટની બી, જે બી પ્રોડક્ટ બનાવો છો એની બી સેફ્ટી હોવી જોઈએ. જે બી પર્સન ઇન્વોલ્વ થાય છે પ્રોસેસમાં એ બી સેફ હોવા જોઈએ, અને ફેક્ટરી છે એની બી સેફ્ટી હોવી જરૂરી છે. રાઈટ? તો આ બધા પેરામીટર્સ છે પ્રોસેસ રિલેટેડ, એના નોલેજ છે ફાર્માસિસ્ટ પાસે હોવું જોઈએ. રાઈટ? હવે ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગમાં શું આપણે જોયું કે ફાઇનલી એવી વાત કહી છે કે પ્રોસેસમાં જે બી ઇન્વોલ્વ થાય છે, કોઈ બી બેઝિક પ્રિન્સિપલ્સ, એનું નોલેજ તમારી પાસે હોવું જોઈએ. ઇક્વિપમેન્ટના કન્સ્ટ્રક્શન રિલેટેડ નોલેજ હોવું જોઈએ. ઇક્વિપમેન્ટ કામ કેવી રીતે કરે છે એનું વર્કિંગ તમને ખબર હોવી જોઈએ. એને હેન્ડલ કરવાની સ્કિલ્સ છે ફાર્માસિસ્ટ પાસે હોવી જોઈએ. એટલા માટે ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગ સબ્જેક્ટનું તમારે સ્ટડી કરવાનું છે. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે તો લાઈક કરો. અને હવે તમને કન્ફ્યુઝન નહીં હોય કે કેમ ફાર્માસ્યુટિકલ એન્જિનિયરિંગ સબ્જેક્ટનું સ્ટડી ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ વિડીયો માટે નોટિફિકેશનના બેલ આઇકોન પર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ વેરી મચ.